જો મિત્રો, સંકેત કપાસ છે આપણો. આ તારીખ આજે 26/10/2023 છે. પેટ્રોલ પંપથી આપણે સ્પ્રે મારીએ એવી છીએ. અત્યારે પણ તમે જો એવર ગ્રીન કપા ઊભો છે આપણો. કઈ રીતે સ્પ્રે લાગે છે મિત્રો જુઓ તમે. અત્યારે કપાસની અંદર ફૂલ વીણી છે. 20 થી 22 મણનો અંદાજ છે આપણો 1 વીઘાની અંદર સીધું પહેલો વીણીનો મિત્રો. તોય બી છતાંય સ્પ્રે ચાલુ છે આપણો મિત્રો. જુઓ તમે. ત્યારે હેઠે આટલો બધો કપાસ ફૂલ વીણી છે મિત્રો. માથે ફૂલ ડેવલપિંગ ચાલુ છે. આપણા સાહેબ એમ કે છે હેઠે માથે ડેવલપિંગ ચાલુ રહેવું જોઈએ મિત્રો. તો માથે જો ડેવલપિંગ ચાલુ છે મિત્રો.